हेलो विद्यार्थी मित्रों, जय श्री कृष्ण। आजनो अभ्यास धोरण 9 विषय सामाजिक विज्ञान पाठ नंबर 16 आबोहवा। विद्यार्थी मित्रों, आपने गया पीरियड में भारतनू ऋतुचक्र अने अन्य ऋतुओ विषे अभ्यास कर्यो। હવે આગળ વધીએ તો ભારતનું ઋતુચક્ર છે એમાં સૌથી મહત્ત્વની જો ઋતુ હોય તો ચોમાસાની ઋતુ કે વર્ષા ઋતુ। વર્ષા ઋતુ ભારતની કઈ રીતે આખા દેશમાં ઉદ્ભવે છે અને કયા પવનો વરસાદ લાવે છે। જુઓ, ભારતમાં વર્ષા ઋતુનો પ્રારંભ સામાન્ય રીતે જૂન મહિનાની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં કેરળથી થાય છે। અરબ સાગર ઉપરથી આવતા પવનોની આડે પશ્ચિમ ઘાટ આવે છે। આથી સમગ્ર કિનારે પશ્ચિમી ઢોળાવો ઉપર ભારે વરસાદ પડે છે અને પશ્ચિમ ઘાટ ઓળંગીને જ્યારે પવનો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશો ઉપર પહોંચે છે ત્યારે ભેજનું પ્રમાણ ઓછું થાય છે, તેથી આ વિસ્તારમાં ઓછો વરસાદ પડે છે અને આ ઓછો વરસાદ પડે છે એને વાતાવિમુખ ઢોળાવ કહેવામાં આવે છે। વાતાભિમુખ એટલે વધુ વરસાદ અને વાતાવિમુખ એટલે ઓછો વરસાદ। જ્યારે મુંબઈમાં 200 સેન્ટીમીટર કરતાં વધુ વરસાદ પડે છે અને મુંબઈથી થોડેક દૂર પુણેમાં 75 સેન્ટીમીટર જેટલો વરસાદ પડે છે। પશ્ચિમ કિનારેથી ઉત્તર તરફ જતાં કેરળ, કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્રમાં વધુ વરસાદનું ક્રમશઃ પ્રમાણ ઘટતું જાય છે। આમ મોસમી પવનોનો એક ફાટો નર્મદાના ખીણ પ્રદેશમાં મધ્યપ્રદેશમાં પ્રવેશે છે અને આ પવનના ફાટા સાથે આગળ જતાં બંગાળાની ખાડી પરથી પવનો મધ્યપ્રદેશમાં ભળી જાય છે। અરબ સાગરના પવનોનો એક ફાટો ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપરથી પસાર થાય છે। વિદ્યાર્થી મિત્રો, આપણા ગુજરાતમાં વરસાદ ઓછો પડે છે તેનું કારણ આપણા ગુજરાતમાં ઊંચા પર્વતો કે ગીચ જંગલો નથી અને આ પવનોમાં ખાસ કરીને ભેજનું પ્રમાણ અને ઘનીભવન થવાની શક્યતા ઓછી રહેલી છે। પરિણામે ગુજરાતમાં વરસાદ પ્રમાણ ઓછું જોવા મળે છે। ગુજરાતમાં વરસાદ વરસાવીને આ પવનો રાજસ્થાનમાં પ્રવેશે છે ત્યારે ભેજનું પ્રમાણ ઘણું ઓછું હોય છે। આથી રાજસ્થાનમાં ગુજરાત કરતાં ઓછો એટલે કે રણ વિસ્તારમાં 10 સેન્ટીમીટર જેટલો વરસાદ જોવા મળે છે। હવે બીજા પવનોની શાખા હોય તો બંગાળાની ખાડી પરથી આવતા મોસમી પવનો, બંગાળાની ખાડી પરથી વાતા મોસમી પવનોનો બીજો ફાટો સૌ પ્રથમ પશ્ચિમ બંગાળમાં પ્રવેશે છે અને ત્યાંથી એ આગળ વધી અને મેઘાલય સુધી જાય છે અને આ પવનોમાં ભેજનું પ્રમાણ વધારે હોય છે અને આ પવનોના લીધે મેઘાલયમાં ખૂબ જ સારો વરસાદ પડે છે। ગારો, ખાસી અને જૈંતિયા જેવા ટેકરીવાળા ઢોળાવોમાં અતિ ભારે વરસાદ જોવા મળે છે। આમ પશ્ચિમ તરફ ફંટાતા પવનોની દિશા બદલતા તેઓ દક્ષિણ પૂર્વ દિશામાં બને છે।
પશ્ચિમ બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશ થઈ અને પંજાબ અને હરિયાણા સુધી આ પવનો પહોંચે છે. અને આ પવનો જેમ જેમ બંગાળની ખાડી ઉપરથી ઊંચે જાય છે તેમ ભેજનું પ્રમાણ ઘટતું જાય છે. આ પવનોના માર્ગમાં પ્રથમ પ્રદેશો જ્યાં આવે છે ત્યાં વરસાદનું પ્રમાણ વધારે હોય અને જેમ જેમ સમુદ્રથી દૂરના પ્રદેશો છે ત્યાં વરસાદનું પ્રમાણ ઓછું નોંધાય છે. બંગાળાની ખાડી પરથી આવતા મોસમી પવનો અને અરબ સાગર પરથી આવતા પવનો, જે પવનો છે એ પંજાબ અને હરિયાણામાં ભળે છે અને આગળ જતા હિમવર્ષા સ્વરૂપે હિમાલયમાં પ્રવેશે છે. આ જે મોસમી પવનો છે, આ મોસમી પવનોની સાથે બંગાળાની ખાડી અને અરબ સાગર પરથી તૈયાર થતા ચક્રવાતો ભારતમાં પ્રવેશે છે ત્યારે જે તે પ્રદેશોમાં વર્ષા ઋતુ સક્રિય બને છે. વર્ષા ઋતુમાં સરેરાશ 5-6 ચક્રવાતો ભારતની ભૂમિ પરથી દર વર્ષે પસાર થાય છે અને ભારતમાં મોસમી પવનોના લીધે વરસાદ પડે છે. આ પવનો બારે માસ એક ધારા એક જ દિશામાં વાતા નથી. અગાઉ પણ આપણે ચર્ચા કરી કે મોસમી પવનો અનિયમિત અને અનિશ્ચિત હોય છે, જ્યારે વ્યાપારી પવનો નિયમિત ગતિથી વાતા હોય છે. પરિણામે વરસાદનો ક્રમભંગ થવાની ઘટના એક ભૌગોલિક ઘટના કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વરસાદનો ક્રમભંગ કોને કહેવામાં આવે તો ચોમાસાની ઋતુ દરમિયાન સતત એક ધારો 15-20 દિવસ સુધી વરસાદ વરસતો હોય અને થોડા સમય પછી વરસાદ વિરામ લીધા પછી ફરી વરસાદ શરૂઆત થાય, આ ઘટનાને વરસાદનો ક્રમભંગ કહેવામાં આવે છે. આમ મોસમી પવનોના લીધે આપણા દેશમાં વરસાદનું વિતરણ અસમાન બન્યું છે. મેઘાલય અને અસમ જેવા રાજ્યોમાં વધુ વરસાદ પડે છે, જ્યારે રાજસ્થાન અને કાશ્મીરના લેહ વિસ્તારમાં વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળે છે. આમ ભારતમાં ચોમાસાની ઋતુ દરમિયાન બે પવનો વરસાદ લાવે છે, બંગાળાની ખાડી પરથી વાતા પવનો અને અરબ સાગર પરથી વાતા પવનો. હવે ચોથા નંબરની જો ઋતુ હોય તો પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, જેનો સમયગાળો છે ઓક્ટોબરથી નવેમ્બર. ઓક્ટોબરથી નવેમ્બરનો સમયગાળો એટલે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ તરીકે જાણીતો છે. સૂર્યના સીધા કિરણો દક્ષિણ તરફ ખસતા જતા હોવાથી દક્ષિણે હિન્દ મહાસાગર પર હવાનું હલકું દબાણ રચાય છે અને ઉત્તર ભારતમાં ધીમે ધીમે ભારે દબાણ સર્જાય છે. તેથી સપ્ટેમ્બરના અંત સુધીમાં નવી દબાણ પરિસ્થિતિ સર્જાતા અરબ સાગર અને બંગાળાની ખાડી પરથી વર્ષા ઋતુ દરમિયાન ભારતના ભૂમિભાગોમાં અંદર સુધી જે પવનો પહોંચી ચૂકેલા છે એ પવનો નબળા પડે છે અને હવાના દબાણની પરિસ્થિતિના પરિવર્તનના લીધે ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં આ પવનો જમીન ઉપરથી સમુદ્ર તરફ વાતા હોય છે. તેથી આ સમયગાળાને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ કહેવામાં આવે છે. ફરી બાળકો ધ્યાન રાખે, ચોમાસાની ઋતુ દરમિયાન જે પવનો સમુદ્ર ઉપરથી જમીન ઉપર વાતા વાયેલા હોય અને હવાનું હલકું દબાણ રચાવાના લીધે એ પવનો જમીન ઉપરથી ધીરે ધીરે સમુદ્ર પર વાય છે,
અને હવાનું હલકું દબાણ રચાતા આ પવનો ને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ કહેવામાં આવે છે. આ સમયે ગરમ વર્ષા ઋતુના સ્થાને સૂકા અને ઠંડા પવનોની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આકાશમાં વધતું જતું તાપમાન અને આ પવનોમાં મોસમી પવનોનું મુખ્ય લક્ષણ છે. અને જમીન ભેજવાળી હોય, દિવસે તાપમાન વધે છે અને રાત્રે ઠંડી અને ખુશનુમાં અનુભવ થાય છે. ઊંચું તાપમાન અને ભેજની પરિસ્થિતિના લીધે દિવસમાં હવામાન અકળાવનારું બને છે. આ પરિસ્થિતિને ઓક્ટોબર હીટ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ઓક્ટોબર હીટ કહેવામાં આવે છે. આપણા ગુજરાતમાં તેને ભાદરવી તાપના નામે પણ ઓળખવામાં આવે છે. હવે છેલ્લો મહત્ત્વનો મુદ્દો હોય તો આબોહવા અને માનવ જીવન. જુઓ વિદ્યાર્થી મિત્રો, ભારતની આબોહવા મોસમી આબોહવા છે અને મોસમી આબોહવાનું મુખ્ય લક્ષણ તેની અનિયમિતતા અને અનિશ્ચિતતા ગણાય છે. અને આ અસરથી ભારતની આબોહવાના લીધે લોકોના ખાનપાન, રહેણીકહેણી, સ્વભાવ, ખેત પ્રવૃત્તિ વગેરે ઉપર તેની અસર જોવા મળે છે. આ ઉપરાંત આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ હોવાથી અહીં લગભગ મોસમી પવનોના આધારે લોકોનું જીવન અને તેની અસરો જોવા મળે છે. ભારતમાં વર્ષમાં મોટાભાગના સમય દરમિયાન તાપમાન ઊંચું રહેતું હોવાથી આપણા દેશમાં મોટાભાગે દરેક પાક લઈ શકાય છે. પરંતુ વરસાદની અનિયમિતતા અને ઉત્પાદન અનિશ્ચિત હોવાના લીધે જૂનથી સપ્ટેમ્બરના ગાળામાં મોટાભાગમાં વરસાદ પડી જતાં સિંચાઈની સગવડ ન હોય ત્યાં વરસાદના આધારે વર્ષમાં એક જ પાક લેવામાં આવે છે. વર્ષા ઋતુની શરૂઆત અને સમાપ્તિ અનિશ્ચિત છે. ઘણીવાર વરસાદી પાણી ખેતીને મળતું નથી અને વરસાદના વિલંબના કારણે મોટાભાગના ખેડૂતોનો પાક બળી જતો હોય છે અને ખેત ઉત્પાદનને વધુ ને વધુ નુકસાન થાય છે. મોસમી પવનોના લીધે ક્યાંક અતિવૃષ્ટિ થાય છે અને ક્યાંક ઓછો વરસાદ પડે છે. ક્યાંક પાક નિષ્ફળ જાય છે, નદીઓમાં પૂર આવે છે અને જમીનનું ધોવાણ થાય છે. પરિણામે લાંબા ગાળે ખેત ઉત્પાદનમાં ઘટાડો થાય છે અને લોકોને આજીવિકાનો એક મહત્ત્વનો પ્રશ્ન ઊભો થાય છે. બારેમાસ ખેતીનું કામ ન રહેતા લોકોને, ખેતમજૂરોને ગામડું છોડી અને શહેરો તરફ સ્થળાંતર કરવું પડે છે. દાખલા તરીકે કપાસ, શેરડી, તમાકુ વગેરેમાં વરસાદની અનિયમિતતાથી કાચો માલ ન મળવાથી મોટાભાગના ઉદ્યોગોને પણ નુકસાન થાય છે. આમ અનિયમિત વરસાદના લીધે પીવાના પાણીની સમસ્યા, રણ અને પહાડી વિસ્તારોમાં લોકોનું જીવન હાડમારી ભર્યું બને છે. આમ આબોહવાની મનુષ્યના માનવ જીવન ઉપર ગાઢ અસર પડે છે. તેની સીધી અસર માનવ જીવનમાં ખોરાક, પોશાક, વ્યવસાય અને રહેઠાણ ઉપર રહેલી છે. આટલું જાણવું તમને ગમશે. જો બાળકો, ભારતમાં હવામાન વિભાગની કચેરી અને રેડિયો
ટીવી વર્તમાનપત્રો અને વેબસાઇટ દ્વારા દરેક હવામાન વિભાગની માહિતી પ્રસિદ્ધ કરવામાં આવે છે. ઈસવીસન 1875માં કોલકાતામાં તેની સ્થાપના કરવામાં આવી હતી. તેની કચેરી 1905માં પુણેમાં અને હવે આ કચેરી દિલ્હી ખાતે ખસેડવામાં આવી છે. તદુપરાંત તેના સમગ્ર દેશમાં 6 જેટલા પ્રાદેશિક કાર્યાલયો છે. ચેન્નઈ, ગુવાહાટી, કોલકાતા, મુંબઈ, પુણે અને નાગપુર તેમજ રાજ્યના પાટનગરમાં પણ તેની માહિતી જોવા મળે છે. આમ હવામાન અને ભારતનું ઋતુચક્ર પાઠ આપણે અહીં પૂરો કરીએ છીએ.